અરવલ્લી જિલ્લાના મેઘરજના પટેલઢુંડા ગામે ઉનાળાની શરૂઆતમાં જ પાણીની મોકળ, પીવાના પાણીથી લઈ ખેતીના પિયતના પાણીની સમસ્યા. રાજ્યભરમાં ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની સમસ્યાની બૂમરાણ જોવા મળી રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના પટેલઢુંડા ગામમાં પાણીની સમસ્યાને લઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરવા છતાં પણ વર્ષોથી પાણી સમસ્યા જેમની તેમ જ રહેતા પટેલઢુંડા ગામ રહીશો અને ખેડૂતોને રોવાના દિવસો આવતા જવાબદાર સરકારી એસી ચેમ્બરમાં બેસી ઠંડુ પાણી પી રહ્યા છે. ગામના તળાવમાં પાણી ન હોવાના કારણે તેમજ ગામના કૂવાઓનું પાણીનું સ્તર નીચે ઉતરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હેન્ડપંપો પાણી વગર દૂર ખાઈ રહ્યા છે. આશરે 70 ઉપરાંત મકાનો ધરાવતા ગામના ખેડૂતોને વાવણી તેમજ પશુઓના ઘાસચારો વેચાતો લાવવો પડે છે. ખેડૂતો પાણીના અભાવે ખેતીનો પાકા પૂરતા પ્રમાણમાં લઈ શકતા નથી. ગામના પ્રશ્નો ઉગ્ર બનતા પૂર્વ તાલુકા પ્રમુખ જીવંતિકાબેન ગામના તળાવમાં નર્મદા નીરના પાણીના વધામણાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, છતાં આજ દિન સુધી તળાવમાં પાણી જોવા મળ્યું નથી. મેઘરજ તાલુકાના 50% ઉપરાંત તળાવોનો સર્વે કરવામાં આવ્યું છે, છતાં પણ પટેલઢુંડા ગામના તળાવનો સર્વે કરવામાં ન આવતા રોષે ભરાયા હતા. અમિત ઉપાધ્યાય, ZSTV, મેઘરજ. પટેલઢુંડા ગામનો વતની છું. મારા ગામની અંદર પાણીની બહુ સમસ્યા છે. મારા ગામના તળાવની અંદર તાલુકા લેવલના ભાજપ કાર્યકરો, તાલુકા પ્રમુખને નર્મદા નીરની યોજનાના પાણીના નીરની ધામણી કરી, પરંતુ હાલ અમારા તળાવની અંદર પાણીના નર્મદા નીરનું કોઈ આયોજન નથી. અમે રજૂઆતો કરી, પરંતુ તેનું કોઈ પણ ભરવા માટેનું આયોજન જિલ્લાના કે તાલુકાના કે ગામ પંચાયતના સદસ્યો કોઈ કાર્ય કરતા